हेलो बाळको, केम छो? मजा में आज आप गणित स्वापोथी में पान नंबर 30 थी करवानो छे। पान नंबर 30, 31 अने 32 एमां प्रश्नना जवाब तमारे करवाना छे। तेमां साचा चित्र पासे साचानी निशानी करवानी छे, पण आ चित्र जोईने तमारे करवानो छे। जेम के पहेलो छे प्रश्न, टोपलीनी अंदर कोण छे? तो अहीं बे चित्र आपेला छे, ઉંદરનું અને બિલાડીનું। તો આના જવાબ જે છે એ આ આગળના ચિત્રમાં જોઈને કરવાનો છે। તો આ ટોપલી છે એમાં અંદર કોણ છે? તો કે ઉંદર। તો અહીંયા ઉંદર પાસે સાચાની નિશાની કરવાની રહેશે। ત્યાર પછી બીજો પ્રશ્ન, તંબુની બહાર કોણ બેઠું છે? બિલાડી કે ઊંટ? તો અહીંયા આગળ ચિત્રમાં જોવાનું કે આ તંબુ છે એમાં કોણ બહાર બેઠો છે? તો કે ઊંટ। તો ઊંટ પાસે સાચાની નિશાની કરવાની રહેશે। त्यार पछी त्रीजो प्रश्न, टोपली नी बाहर कोण बैठो छे? अहीं टोपली छे मां बाहर कोण छे? तो के बिलाड़ी। तो बिलाड़ी में साचानी निशानी करवानी। तंबूनी अंदर कोण छे? तो अहीं जोवानुं चित्र में कि तंबूनी अंदर बकरी छे, तो बकरी पासे साचानी निशानी करवानी। तो बाळको, आज रीते हवे पछीना प्रश्न एटले के पान नंबर 30ना बीजा प्रश्न छे ई 31ना अने पाने नंबर 32ना प्रश्न जे छे ए आ चित्र परथी जोई साचा जवाब मां तमारे निशानी करवानी रहेशे। समझाई गयुं बाळको? त्यार पछीना पेज मां एटले के पाने नंबर 34, सूचना मुजब करो एमां आपेल चोरसमां अंदर माटे साचानी निशानी अने बहार माटे चोकड़ीनी निशानी करवानी। आ टोपली आपेली छे એમાં અંદર માટે કઈ નિશાની કરવાની છે? તો કે સાચાની। કેરી છે એ ટોપલીની અંદર છે, એટલે આમાં કઈ નિશાની આવશે? સાચાની। અને બહાર છે એમાં કઈ નિશાની? તો કે ચોકડીની। તો આ કેરી છે એ બહાર છે, તો એના માટે કઈ? ચોકડીની નિશાની। હવે આમાં સૂચના મુજબ કલર કરવાના છે કે મોટા ટમેટામાં લાલ કલર, નાના ટમેટામાં લીલો કલર, નાના હાથીમાં કાળો કલર, મોટા હાથીમાં લાલ કલર। આપેલ ચોરસમાં સૌથી મોટામાં સાચાની નિશાની અને સૌથી નાના માટે ચોકડીની નિશાની। હવે આ જે ચિત્ર છે એમાં જોવાનું, સૌથી મોટું, તો અહીંયા સૌથી મોટું આ છે, તો એમાં કઈ નિશાની આવશે? સાચાની। સૌથી નાનું તો આ, તો એમાં કઈ નિશાની આવશે? ચોકડી, એટલે કે ખોટાની નિશાની। આમાં પણ સૌથી મોટી લાકડી કઈ છે? તો કે આ, તો એમાં સાચાની નિશાની। સૌથી નાની કઈ છે? તો કે આ, એમાં ચોકડીની નિશાની। આમાં સૂચના મુજબ આપેલ ચોરસમાં નજીક માટે સાચાની નિશાની અને દૂર માટે ચોકડીની નિશાની। હવે આ ઝાડથી નજીક છે એ કોણ છે? તો કે કાચબો, એમાં કઈ નિશાની આવશે? સાચાની। દૂર કોણ છે? તો કે સસલું, એમાં કઈ નિશાની? વેરી ગુડ, ચોકડીની નિશાની। બારીથી દૂર છે, આ બાળક બારીથી દૂર છે, તો એમાં કઈ નિશાની આવશે? ચોકડીની। અને આ બાળક છે બારીની નજીક છે, કઈ નિશાની? સાચાની। આપેલ ચોરસમાં કૂવાથી સૌથી નજીક માટે સાચાની, કૂવામાં કૂવાથી સૌથી દૂર માટે ચોકડીની નિશાની। તો કૂવામાં સૌથી નજીક આમાં કોણ છે? આ પાણી ભરે છે એ ગણવાનું નથી, પણ જો અહીંયા ચોરસ આપેલા છે એમાં જ ગણવાનું રહેશે। આ કૂવાથી નજીક આ ભાઈ છે, તો એમાં કઈ નિશાની આવશે? સાચાની। અને આ બેન છે સૌથી દૂર છે, તો કઈ નિશાની? વેરી ગુડ, ચોકડીની નિશાની। આ ચિત્રમાં ઉપર છે એમાં સાચાની નિશાની કરવાની છે અને નીચે છે એમાં ચોકડીની નિશાની કરે છે। બાળક છે ટેબલની ઉપર છે, તેમાં કઈ નિશાની? સાચાની। અને ગલોડિયું ક્યાં છે? ટેબલની નીચે, તો કઈ નિશાની આવશે? ચોકડીની। અહીં પક્ષી છે એ ક્યાં છે? ઉપર, તો કઈ નિશાની? સાચાની। અને આ છોકરી છે એ ક્યાં છે? નીચે, તો કઈ નિશાની? ચોકડીની। હવે ત્યાર પછીનું પાનું, પાના નંબર 36, તો આમાં તમારે સરખે સરખા આકાર છે એના જોડકા જોડવાના રહેશે। આ હું એક જોડું છું, એ તમે જોઈ લો, સ્કેલથી જોડકા જોડવાના રહેશે। આ બીજા જોડકા તમારે આ જ રીતે જોડવાના। ત્યારબાદ ચિત્રમાં ગબડતી વસ્તુઓમાં લાલ રંગ અને સરકતી વસ્તુઓમાં પીળો રંગ, એ રીતે તમારે આમાં કલર પૂરવાનો રહેશે। ત્યારબાદ આમાં જે છે એ ચોરસમાં લીલો, ગોળમાં લાલ, ત્રિકોણમાં વાદળી, લંબચોરસમાં પીળો, આ રીતે કલર
પૂરવાનો રહેશે. આકારોમાં અને નીચેના ચિત્રમાં પણ આ ઉપર આપેલ છે એ મુજબ જ કલર પૂરવાના રહેશે. તો બાળકો, અહીં આપણે ગણિત સ્વામાં પાઠ એક પૂર્ણ થાય છે. બધાએ બહુ સરસ રીતે આ સ્વામાં પૂરો કરેલ હશે. ઓકે, ટાટા, બાય બાય.